જય હો મારી દેવી, જય હો મેલડી માં. હે માં, અલેણાની લેનારી, નનામી બાળકી, ખાંડુડી છરી વાળી માં મેલડી, તમારી લીલાનો તો કોઈ પાર જ ના પામે માળી. હા, તમારી લીલાનો કોઈ પાર ન પામે. જય મેલડી માં, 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 જય મેલડી માં. હા, હું ધૂળના ધડીમલાની દેવી માતા મેલડી બોલું છું. કોણ? મારી માતા મેલડી? ખમ્મા મારી ખમ્મા, મારી દેવી ખમ્મા, લોઢાના દાંત વાળી મેલડી માં, મેલડી માં. અરે મારા કાનિયા, કોઈ પ્રભાતના પોરમાં મને મેલડીને ધૂપ દીવા કરતા હોય, કોઈ ભુવા ભક્તો મને સંધ્યા ટાણે ધૂપ દીપ કરતા હોય, પણ હે મારા ભગવા બેક, તું મને મેલડીને રોજ રોજ મઘરી રાતનો ગજરો ભાંગે, રાતના 12-1 નો સુમાર થાય ત્યારે તું મને મેલડીને ધૂપ આપીને હુકામ જગાડસ. મારા કાનિયા, આજે મને વાત કર દીકરા, મને મેલડીને 12-1 ના સુમારે ધૂપ કરશો એનું કારણ શું છે? આજ મને વાત કર મારા ભગવા બેક, કાનિયા જોગી, બોલ શું વાત છે દીકરા? હે દયાની સાગર, મારી માં મેલડી, મારા દુબળા માણસની દેવ, હું તને કાન્યો શું કહું માં? હે માં, તમે એમ કહો છો કે મને કોઈ દિવસ સુઈગે દીવા કરતા હોય, કોઈ સંધ્યા ટાણે દીવા કરતા હોય, પણ મારી હું તો કાન્યો એકલો, અહીંયા મને કોણ ટેકો આપે? મને કોણ સાથ સહકાર આપે? મારી માં મેલડી, તમારા સિવાય આ દુનિયામાં, આ જગતમાં મારું કોઈ નથી માં. સાંભળ મારા કાનિયા, તું તારા મનની માલિપા આવો ઓરતો લઈને બેઠો છો ને કે આ દુનિયામાં તારું કોઈ નથી. કાનિયા, હું લોઢાના દાંત વાળી મેલડી તારી વાહે ધણી બનીને બેઠી છું. અરે મારી દેવી, રોઈશ નહીં મારા ભગવા ભેક. કાનિયા જોગી, છાનો રે દીકરા, છાનો રે. મારી માં મેલડી, મારે કાકાના કુટુંબ નહીં, મામાના મોહાર નહીં, આ દુનિયામાં મારું કોઈ નથી મારી. આ દુનિયામાં તમારી સિવાય મારું કોઈ નથી. કોઈ માણસ મને ગરીબ જાણીને ક્યારેક કોક ઢોલનો ઘા કરશે તો હું શું કરીશ માં? સાંભળ મારા કાનિયા, તને મનમાં એમ થાય છે ને કે તને દુનિયાની માલિપા એકલો ગરીબ જાણી ને કોઈ ધોલનો ઘા કરે તો એની સામે તું શું કરીશ? દીકરા, ધોલનો ઘા ન કરીશ તો મારી હું એનો માર ખાઈ લઉં? નહીં મારા કાનિયા, તને ધોલ મારનારો ધોલ મારીને હાલતો થઈ જાય, વાહો વળીને ઈ માણસ હાલતો થાય, ઈ પછી તું તારા જમણા હાથની આંગળી લાંબી કરજે. એટલે હું તને ધોલ મારનારના વાહાની માલિપા ચોટી ન જાવ તો તારી માં મેલડી નહીં મારા કાનિયા. બસ મારી બસ, હવે તો તમારો એક આશરો છે, જેને જેનો આશરો